એસિડ, બેઝ અને ક્ષાર. વિદ્યાર્થી મિત્રો, આપણા ધોરણ 10ના રસાયણ વિજ્ઞાનના અભ્યાસક્રમને આગળ વધારતા પહેલા અગાઉના વર્ષોમાં અભ્યાસ કરી ચૂકેલી કેટલીક બાબતોને યાદ કરી લઈએ. આપણે અત્યાર સુધી આધુનિક આવર્ત કોષ્ટકના પ્રથમ 20 તત્વોની સંજ્ઞા, તેના પરમાણુ ક્રમાંક, તેમના નામ અને ઇલેક્ટ્રોન રચનાનો અભ્યાસ કરી ગયા છીએ, તેને તાજું કરી લઈએ. પરમાણુ ક્રમાંક 1. તત્વનું નામ હાઇડ્રોજન. તત્વની સંજ્ઞા એચ. ઇલેક્ટ્રોન રચના 1. પરમાણુ ક્રમાંક 2. તત્વનું નામ હિલિયમ. તત્વની સંજ્ઞા HE. ઇલેક્ટ્રોન રચના 2. પરમાણુ ક્રમાંક 3. તત્વનું નામ લિથિયમ. તત્વની સંજ્ઞા LI. ઇલેક્ટ્રોન રચના 2-1. પરમાણુ ક્રમાંક 4. તત્વનું નામ બેરિલિયમ. તત્વની સંજ્ઞા BE. ઇલેક્ટ્રોન રચના 2-2. પરમાણુ ક્રમાંક 5. તત્વનું નામ બોરોન. તત્વની સંજ્ઞા બી. ઇલેક્ટ્રોન રચના 2-3. પરમાણુ ક્રમાંક 6. તત્વનું નામ કાર્બન. તત્વની સંજ્ઞા સી. ઇલેક્ટ્રોન રચના 2-4. પરમાણુ ક્રમાંક 7. તત્વનું નામ નાઇટ્રોજન. તત્વની સંજ્ઞા એન. ઇલેક્ટ્રોન રચના 2-5. પરમાણુ ક્રમાંક 8. તત્વનું નામ ઓક્સિજન. તત્વની સંજ્ઞા ઓ. ઇલેક્ટ્રોન રચના 2-6. પરમાણુ ક્રમાંક 9. તત્વનું નામ ફ્લોરિન. તત્વની સંજ્ઞા એફ. ઇલેક્ટ્રોન રચના 2-7. પરમાણુ ક્રમાંક 10. તત્વનું નામ નિયોન. તત્વની સંજ્ઞા NE. ઇલેક્ટ્રોન રચના 2-8. પરમાણુ ક્રમાંક 11. તત્વનું નામ સોડિયમ. તત્વની સંજ્ઞા NA. ઇલેક્ટ્રોન રચના 2-8-1. પરમાણુ ક્રમાંક 12. તત્વનું નામ મેગ્નેશિયમ. તત્વની સંજ્ઞા MG. ઇલેક્ટ્રોન રચના 2-8-2. પરમાણુ ક્રમાંક 13. તત્વનું નામ એલ્યુમિનિયમ. તત્વની સંજ્ઞા AL. ઇલેક્ટ્રોન રચના 2-8-3. પરમાણુ ક્રમાંક 14. તત્વનું નામ સિલિકોન. તત્વની સંજ્ઞા SI. ઇલેક્ટ્રોન રચના 2-8-4. પરમાણુ ક્રમાંક 15. તત્વનું નામ ફોસ્ફરસ. તત્વની સંજ્ઞા P. ઇલેક્ટ્રોન રચના 2-8-5. પરમાણુ ક્રમાંક 16. તત્વનું નામ સલ્ફર. તત્વની સંજ્ઞા S. ઇલેક્ટ્રોન રચના 2-8-6. પરમાણુ ક્રમાંક 17. તત્વનું નામ ક્લોરિન. તત્વની સંજ્ઞા CL. ઇલેક્ટ્રોન રચના 2-8-7. પરમાણુ ક્રમાંક 18. તત્વનું નામ આર્ગોન. તત્વની સંજ્ઞા AR. ઇલેક્ટ્રોન રચના 2-8-8. પરમાણુ ક્રમાંક 19.
તત્વનું નામ પોટેશિયમ, તત્વની સંજ્ઞા કે, ઇલેક્ટ્રોન રચના 2881, પરમાણુ ક્રમાંક 20, તત્વનું નામ કેલ્શિયમ, તત્વની સંજ્ઞા CA, ઇલેક્ટ્રોન રચના 2882। હવે આપણે કેટલાક એક પરમાણવીય અને બહુ પરમાણવીય ધન તથા ઋણ આયનોનો અભ્યાસ યાદ કરીએ। એક પરમાણવીય ધન આયન આયનનું નામ, આયનનું સૂત્ર +1 વીજભાર, સોડિયમ Na+, પોટેશિયમ K+, લેડ 1 પ્લમ્બસ Pb+, સિલ્વર Ag+, કોપર 1 ક્યુપ્રસ Cu+। આયનનું નામ, આયનનું સૂત્ર +2 વીજભાર, મેગ્નેશિયમ Mg+2, કેલ્શિયમ Ca+2, ઝીંક Zn+2, લેડ 2 પ્લમ્બિક Pb+2, કોપર 2 ક્યુપ્રિક Cu+2, આયન 2 ફેરસ Fe+2। આયનનું નામ, આયનનું સૂત્ર +3 વીજભાર, એલ્યુમિનિયમ Al+3, આયન 3 ફેરિક Fe+3, ક્રોમિયમ Cr+3। એક પરમાણવીય ઋણ આયન આયનનું નામ, આયનનું સૂત્ર -1 વીજભાર, ફ્લોરાઇડ F-, ક્લોરાઇડ Cl-, બ્રોમાઇડ Br-, આયોડાઇડ I-. આયનનું નામ, આયનનું સૂત્ર -2 વીજભાર, ઓક્સાઇડ O-2, સલ્ફાઇડ S-2। આયનનું નામ, આયનનું સૂત્ર -3 વીજભાર, ફોસ્ફાઇડ P-3, નાઇટ્રાઇડ N-3। બહુપરમાણવીય આયનો આયનનું નામ, આયનનું સૂત્ર -1 વીજભાર, હાઇડ્રોક્સાઇડ OH-, નાઇટ્રેટ NO3-, નાઇટ્રાઇટ NO2-, હાઇડ્રોજન કાર્બોનેટ અથવા બાયકાર્બોનેટ HCO3-, બ્રોમેટ BrO3-। આયનનું નામ, આયનનું સૂત્ર -2 વીજભાર, કાર્બોનેટ CO3-2, સલ્ફેટ SO4-2, સલ્ફાઇટ SO3-2, ક્રોમેટ CrO4-2, ડાયક્રોમેટ Cr2O7-2। આયનનું નામ, આયનનું સૂત્ર -3 વીજભાર, ફોસ્ફેટ PO4-3। આયનનું નામ, આયનનું સૂત્ર +1 વીજભાર, એમોનિયમ NH4+। આપણે જાણીએ છીએ કે હાઇડ્રોક્લોરિક એસિડ HCl, સલ્ફ્યુરિક એસિડ H2SO4 અને નાઇટ્રિક એસિડ HNO3 જાણીતા અને પાયાના એસિડ છે। તેવી જ રીતે સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ KOH એ અગત્યના અને પાયાના બેઝ છે। તો બીજી બાજુ મીઠું
NaCl એ એક પ્રકારનો ક્ષાર છે। વિદ્યાર્થી મિત્રો, આ પાયાની માહિતી મેળવ્યા બાદ હવે આપણા પ્રકરણ એસિડ, બેઝ અને ક્ષાર વિશે ઊંડાણમાં અભ્યાસ કરીએ। આપણે જાણીએ છીએ કે અમુક ખાટા ફળોના રસ, લીંબુનું પાણી, આમલીનું પાણી, છાશ વગેરેના સ્વાદ ખાટા હોય છે। તેમનો સ્વાદ ખાટો હોવાનું કારણ તેમાં રહેલો એસિડ છે। આથી કહી શકાય કે આવા ખાદ્ય ફળો કે પદાર્થો એસિડિક સ્વભાવ ધરાવે છે। તેવી જ રીતે ખાવાનો સોડા અને ધોવાનો સોડા કે જેમનું જલીય દ્રાવણ તેમાં રહેલા બેઝને કારણે બેઝિક સ્વભાવ ધરાવે છે, જ્યારે મીઠાનું જલીય દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે, જે તેમાં રહેલા ક્ષારને કારણે હોય છે। આમ આપણા રોજિંદા જીવનમાં એસિડ, બેઝ અને ક્ષારની વિશેષ ઉપયોગીતા છે। આ પદાર્થોના જલીય દ્રાવણો જૈવિક તંત્રો તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ ખૂબ જ અગત્યના છે। એસિડ અને બેઝ વિશે જાણકારી આપતા ઘણા વિજ્ઞાનીઓએ જુદા જુદા સિદ્ધાંતો રજૂ કર્યા છે। આશરે 300 વર્ષો પહેલા રોબર્ટ બોઇલે રાસાયણિક ગુણધર્મોને આધારે એસિડ બેઝની વ્યાખ્યા કરી હતી। રોબર્ટ બોઇલના મત મુજબ એસિડ સ્વાદે ખાટા હોય છે, તેઓ બીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તથા બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવે છે। તદઉપરાંત એસિડિક પદાર્થો ધાતુ સાથે પ્રક્રિયા કરી ડાયહાઇડ્રોજન વાયુ H2 મુક્ત કરે છે। જ્યારે રોબર્ટ બોઇલના મતે બેઝ સ્વાદે તુરા હોય છે, તેઓ બીના લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે તથા બેઝ એસિડ વડે તટસ્થીકરણ પામી ક્ષાર અને પાણી બનાવે છે। રોબર્ટ બોઇલે આપેલી આ વ્યાખ્યાઓને ગુણધર્મોને આધારે રજૂ કરેલી હોવાથી સંક્રિયાત્મક વ્યાખ્યાઓ કે જૂની વ્યાખ્યાઓ કહે છે। એસિડ બેઝની આધુનિક વ્યાખ્યાઓમાં આર્હેનિયસ, બ્રોન્સ્ટેડ બ્લોરી, લુઇસ એસિડ બેઝ સિદ્ધાંત વગેરેનો સમાવેશ થાય છે। તો આપણે આ પૈકીના આર્હેનિયસ અને બ્રોન્સ્ટેડ લોરિસ સિદ્ધાંતો વિશે સમજ મેળવીશું। આર્હેનિયસનો એસિડ બેઝ સિદ્ધાંત એસિડ અને બેઝ અંગેનો ચોક્કસ ખ્યાલ 1984માં સ્વીડિશ વૈજ્ઞાનિક સ્વાન્તે આર્હેનિયસે આપ્યો હતો। તેના મત મુજબ એસિડ હાઇડ્રોજન ધરાવતું એવું સંયોજન છે કે જે તેના જલીય દ્રાવણમાં હાઇડ્રોજન આયન H+ ઉત્પન્ન કરે છે અને બેઝ હાઇડ્રોક્સાઇડ ધરાવતું એવું સંયોજન છે કે જે તેના જલીય દ્રાવણમાં હાઇડ્રોક્સાઇડ આયન OH- ઉત્પન્ન કરે છે। આ સિદ્ધાંતને આધારે કહી શકાય કે એસિડ પાણીમાં આયનીકરણ પામી H+ અને બેઝ પાણીમાં આયનીકરણ પામી OH- આયન ઉત્પન્ન કરે છે। આમ આ સિદ્ધાંતના પાયામાં આયનીકરણ એટલે કે આયનમાં રૂપાંતર થવું તે ખ્યાલ સમાયેલો છે। હવે એસિડના આયનીકરણના ઉદાહરણ જોઈએ। HA લિક્વિડ એસિડ વિથ વોટર ગીવ્સ H+ એક્વિયસ હાઇડ્રોજન આયન વત્તા A- એક્વિયસ AQ એક્વિયસ, જ્યાં A- બરાબર ઋણ આયન, દાખલા તરીકે Cl-, Br-, NO3- વગેરે।
नाइट्रिक एसिड नु पानी मा आयनीकरण थाय त्यारे हाइड्रोजन आयन अने नाइट्रेट आयन उत्पन्न थाय छे। HNO3 लिक्विड नाइट्रिक एसिड विथ वॉटर गीव्स H+ एक्वियस हाइड्रोजन आयन वत्ता NO3- एक्वियस नाइट्रेट आयन। तेवीज रीते हाइड्रोक्लोरिक एसिड नु पानी मा आयनीकरण थई हाइड्रोजन आयन अने क्लोराइड आयन उत्पन्न थाय छे। HCl लिक्विड हाइड्रोक्लोरिक एसिड विथ वॉटर गीव्स H+ एक्वियस हाइड्रोजन आयन वत्ता Cl- एक्वियस क्लोराइड आयन। हवे बेजना आयनीकरणना उदाहरण जोईए। MOH लिक्विड बेज विथ वॉटर गीव्स M+ एक्वियस वत्ता OH- एक्वियस हाइड्रोक्साइड आयन, ज्या M+ एक्वियस बराबर धातु आयन अथवा NH4+। सोडियम हाइड्रोक्साइड नु पानी मा आयनीकरण थाय त्यारे सोडियम आयन अने हाइड्रोक्साइड आयन उत्पन्न थाय छे। NaOH लिक्विड सोडियम हाइड्रोक्साइड विथ वॉटर गीव्स Na+ एक्वियस सोडियम धन आयन वत्ता OH- एक्वियस हाइड्रोक्साइड आयन। तेवीज रीते पोटेशियम हाइड्रोक्साइड नु पानी मा आयनीकरण थाय त्यारे पोटेशियम आयन अने हाइड्रोक्साइड आयन उत्पन्न थाय छे। KOH लिक्विड पोटेशियम हाइड्रोक्साइड विथ वॉटर गीव्स K+ एक्वियस पोटेशियम धन आयन वत्ता OH- एक्वियस हाइड्रोक्साइड आयन। आर्हेनियस नो सिद्धांत वधु प्रचलित होवा छता तेमा केटलीक मर्यादाओ जोवा मळे छे, जेवी के आ सिद्धांत मात्र जलीय द्रावणने ज लागू पड़े छे। एमोनिया NH3 हाइड्रोक्साइड धरावतु न होवा छता तेनु जलीय द्रावण शा माटे बेज तरीके वर्ते छे ते आ सिद्धांत समझावी शकतो नथी। तथा आ सिद्धांत प्रमाणे एसिडिकता माटे जवाबदार स्पीसीज H+ छे, परंतु H+ खूब ज अस्थायी छे कारण के ते इलेक्ट्रॉन रहित हाइड्रोजन परमाणु एटले के प्रोटोन छे, तेनु स्वतंत्र अस्तित्व नथी होतु कारण के ते तरत ज द्रावक साथे जोड़ाई जाय छे, जेम के H+ वत्ता H2O गिव्स H3O+ हाइड्रोनियम आयन। चालो हवे अभ्यास ने आगळ वधारीए अने ब्रोनस्टेड लॉरी एसिड बेज सिद्धांत विषे समझ मेळवीए। आर्हेनियस एसिड बेज सिद्धांतनी मर्यादाने दूर करवा 1923 मां डेनिश रसायण विज्ञानी जोहानिस ब्रोनस्टेड अने ब्रिटिश रसायण विज्ञानी थॉमस लॉरीए एसिड बेज सिद्धांत विषे जे विस्तृत ख्याल रजू कर्यो ते ब्रोनस्टेड लॉरी एसिड बेज सिद्धांत तरीके जाणीतो छे। आ सिद्धांत जलीय तेमज बिनजलीय द्रावणोने लागू पाड़ी शकाय छे। उपरांत ते एमोनिया जेवा हाइड्रोक्साइड न धातुना पदार्थोना जलीय द्रावण बेज होवानी समझूती पण आपी शके छे। आ सिद्धांत अनुसार जे पदार्थ अन्य पदार्थने प्रोटोन H+ नु दान करी शके छे तेने ब्रोनस्टेड लॉरी एसिड कहे छे, अने जे पदार्थ अन्य पदार्थ पासेथी प्रोटोन स्वीकारी शके छे तेने ब्रोनस्टेड लॉरी बेज कहे छे। आम ब्रोनस्टेड लॉरी एसिड प्रोटोन दाता अने ब्रोनस्टेड लॉरी बेज प्रोटोन ग्राही पदार्थो छे। आम आ सिद्धांतना पायामां प्रोटोन विनिमयनो सिद्धांत समायेलो छे। आ सिद्धांत प्रमाणे एसिडना जलीय द्रावणनी एसिडिकता माटे जवाबदार स्पीसीज H+ नहीं परंतु H3O+ आयन छे कारण के हाइड्रोजन आयन H+ पानी H2O साथे बंद बनावी
હાઇડ્રેટેડ હાઇડ્રોજન આયન H3O+ બનાવે છે, જેને હાઇડ્રોનિયમ આયન તરીકે ઓળખવામાં આવે છે. H+ વત્તા H2O ગીવ્સ H3O+. H3O+ માં H+ અને H2O વચ્ચે સવર્ગ સહસંયોજક બંધ રહેલો છે, કારણ કે તેમની વચ્ચેનો બંધ પાણીના ઓક્સિજન પરમાણુના ઇલેક્ટ્રોન યુગ્મને જ સહિયારી રીતે રાખવાથી બને છે. હવે આપણે બ્રોન્સ્ટેડ લોરી એસિડ બેઝના સિદ્ધાંતને ઉદાહરણથી સમજીએ. હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુને જ્યારે પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ પાણીને પ્રોટોન એચ પ્લસનું દાન કરે છે. આથી હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ બ્રોન્સ્ટેડ લોરી એસિડ બનશે અને પાણી પ્રોટોન એચ પ્લસ સ્વીકારતો હોવાથી તે બ્રોન્સ્ટેડ લોરી બેઝ બનશે. HCl ગેસ હાઇડ્રોજન ક્લોરાઇડ એસિડ પ્લસ H2O લિક્વિડ બેઝ ગીવ્સ Cl- એક્વિયસ વત્તા H3O+ એક્વિયસ હાઇડ્રોનિયમ આયન. HCl વત્તા H2O ગીવ્સ Cl- વત્તા H3O+. એમોનિયા વાયુને જ્યારે પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે એમોનિયા વાયુ પાણીના પ્રોટોનનો સ્વીકાર કરે છે. આથી એમોનિયા વાયુ એ બ્રોન્સ્ટેડ લોરી બેઝ બનશે અને પાણી પ્રોટોનનું દાન કરતો હોવાથી તે બ્રોન્સ્ટેડ લોરી એસિડ બનશે. NH3 ગેસ એમોનિયા બેઝ પ્લસ H2O લિક્વિડ એસિડ ગીવ્સ NH4 પ્લસ એક્વિયસ એમોનિયમ આયન વત્તા OH- માઇનસ એક્વિયસ. NH3 પ્લસ H2O ગીવ્સ NH4 પ્લસ વત્તા OH-. અહીં બંને ઉદાહરણમાં પાણી H2O એ એસિડ અને બેઝ એમ બંને તરીકે વર્તતો હોવાથી પાણીને ઉભયધર્મી કહે છે. પાણીનો ઉભયધર્મી સ્વભાવ પાણીના બે અણુઓ વચ્ચેની પ્રક્રિયા પરથી સમજી શકાય છે. H2O લિક્વિડ બેઝ વત્તા H2O લિક્વિડ એસિડ H3O પ્લસ એક્વિયસ વત્તા OH માઇનસ એક્વિયસ. હવે આપણે એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મો વિશે અભ્યાસ કરીએ. એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મોનો અભ્યાસ કરતા પહેલા તેઓ શેમાંથી બને છે તેની માહિતી મેળવીએ. અધાતુના ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી એસિડ બને છે, એટલે કે અધાતુ ઓક્સાઇડ વત્તા પાણી ગીવ્સ એસિડ. જેમ કે સલ્ફર ટ્રાયોક્સાઇડ વાયુની પાણી સાથેની પ્રક્રિયાથી સલ્ફ્યુરિક એસિડ બને છે. SO3 ગેસ સલ્ફર ટ્રાયોક્સાઇડ વત્તા H2O લિક્વિડ પાણી ગીવ્સ H2SO4 એક્વિયસ સલ્ફ્યુરિક એસિડ. કાર્બન ડાયોક્સાઇડ વાયુની પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયાથી કાર્બોનિક એસિડ બને છે. CO2 ગેસ કાર્બન ડાયોક્સાઇડ વત્તા H2O લિક્વિડ પાણી ગીવ્સ H2CO3 એક્વિયસ કાર્બોનિક એસિડ. તેવી જ રીતે ધાતુના ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી બેઝ બને છે, એટલે કે ધાતુ ઓક્સાઇડ વત્તા પાણી ગીવ્સ બેઝ. જેમ કે સોડિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી સોડિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, જે બેઝ છે. NA2O સોલિડ સોડિયમ ઓક્સાઇડ વત્તા H2O લિક્વિડ પાણી ગીવ્સ 2NaOH એક્વિયસ સોડિયમ હાઇડ્રોક્સાઇડ. કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, જે એક પ્રકારનો બેઝ છે. CaO સોલિડ કેલ્શિયમ ઓક્સાઇડ વત્તા H2O લિક્વિડ પાણી
gives CaOH2, aqueous calcium hydroxide. અને આ જ રીતે લિથિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી લિથિયમ હાઇડ્રોક્સાઇડ જેવો બેઝ બને છે. Li2O સોલિડ લિથિયમ ઓક્સાઇડ વત્તા H2O લિક્વિડ પાણી ગીવ્સ 2LiOH એક્વિયસ લિથિયમ હાઇડ્રોક્સાઇડ. ચાલો ત્યારે એસિડના રાસાયણિક ગુણધર્મો વિશે અભ્યાસ કરીએ. એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા. એસિડની રાસાયણિક પ્રક્રિયા માટે તેના જલીય દ્રાવણમાં રહેલા H+ અથવા H3O+ આયન જવાબદાર છે. હવે એસિડની ધાતુ સાથેની પ્રક્રિયાથી ધાતુને અનુરૂપ ક્ષાર અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, જેમ કે હાઇડ્રોક્લોરિક એસિડની કેલ્શિયમ ધાતુ સાથેની પ્રક્રિયાથી કેલ્શિયમ ક્લોરાઇડ જેવો ક્ષાર અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. 2HCl એક્વિયસ હાઇડ્રોક્લોરિક એસિડ વત્તા કેલ્શિયમ સોલિડ કેલ્શિયમ ધાતુ ગીવ્સ CaCl2 એક્વિયસ કેલ્શિયમ ક્લોરાઇડ વત્તા H2 ગેસ ડાયહાઇડ્રોજન વાયુ. તેવી રીતે સલ્ફ્યુરિક એસિડની મેગ્નેશિયમ ધાતુ સાથેની પ્રક્રિયાથી મેગ્નેશિયમ સલ્ફેટ જેવો ક્ષાર તેમજ ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. H2SO4 એક્વિયસ સલ્ફ્યુરિક એસિડ વત્તા Mg સોલિડ મેગ્નેશિયમ ધાતુ ગીવ્સ MgSO4 એક્વિયસ મેગ્નેશિયમ સલ્ફેટ વત્તા H2 ગેસ ડાયહાઇડ્રોજન વાયુ. ટૂંકમાં એસિડ વત્તા ધાતુ ગીવ્સ ધાતુનો ક્ષાર વત્તા ડાયહાઇડ્રોજન વાયુ. હવે નાઇટ્રિક એસિડ ઓક્સિડેશન કરતા હોવાથી ધાતુ સાથેની પ્રક્રિયાથી ડાયહાઇડ્રોજન વાયુને બદલે પાણી બનાવે છે, સાથે ઝીંક નાઇટ્રેટ ક્ષાર તરીકે મળે છે. 8HNO3 એક્વિયસ નાઇટ્રિક એસિડ વત્તા 3ZN સોલિડ ઝીંક ધાતુ ગીવ્સ 3ZnNO32 એક્વિયસ ઝીંક નાઇટ્રેટ વત્તા 2NO ગેસ વત્તા 4H2O લિક્વિડ પાણી. સામાન્ય રીતે ઉમદા ધાતુઓ Au સોનું, ચાંદી Ag અને પ્લેટિનમ Pt સહેલાઈથી એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી. એસિડની બેઝ સાથે પ્રક્રિયા. એસિડની બેઝ સાથે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. જેમ કે હાઇડ્રોક્લોરિક એસિડની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે તટસ્થીકરણ પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ જેવો ક્ષાર અને પાણી મળે છે. HCl એક્વિયસ હાઇડ્રોક્લોરિક એસિડ વત્તા NaOH એક્વિયસ સોડિયમ હાઇડ્રોક્સાઇડ ગીવ્સ NaCl એક્વિયસ સોડિયમ ક્લોરાઇડ વત્તા H2O લિક્વિડ પાણી. સલ્ફ્યુરિક એસિડની પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની તટસ્થીકરણ પ્રક્રિયા થઈ પોટેશિયમ સલ્ફેટ અને પાણી બને છે. H2SO4 એક્વિયસ સલ્ફ્યુરિક એસિડ વત્તા 2KOH એક્વિયસ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ગીવ્સ K2SO4 એક્વિયસ પોટેશિયમ સલ્ફેટ વત્તા 2H2O લિક્વિડ પાણી. નાઇટ્રિક એસિડની કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની તટસ્થીકરણ પ્રક્રિયાથી કેલ્શિયમ નાઇટ્રેટ અને પાણી બને છે. 2HNO3 એક્વિયસ નાઇટ્રિક એસિડ વત્તા CaOH2 એક્વિયસ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ગીવ્સ CaNO3 2 એક્વિયસ કેલ્શિયમ નાઇટ્રેટ વત્તા 2H2O લિક્વિડ પાણી.
कार्बोनिक एसिड नी सोडियम हाइड्रोक्साइड साथे प्रक्रिया थई सोडियम कार्बोनेट अने पानी बने छे। H2CO3 एक्वियस कार्बोनिक एसिड वत्ता 2NaOH एक्वियस सोडियम हाइड्रोक्साइड गिव्स Na2CO3 एक्वियस सोडियम कार्बोनेट वत्ता 2H2O लिक्विड पानी। हाइड्रोक्लोरिक एसिड नी एमोनियम हाइड्रोक्साइड साथे तटस्थीकरण प्रक्रिया थई एमोनियम क्लोराइड अने पानी मळे छे। HCl एक्वियस हाइड्रोक्लोरिक एसिड वत्ता NH4OH एक्वियस एमोनियम हाइड्रोक्साइड गिव्स NH4Cl एक्वियस एमोनियम क्लोराइड वत्ता H2O लिक्विड पानी। एसिड नी धातु ऑक्साइड साथे प्रक्रिया। एसिड नी धातु ऑक्साइड साथे प्रक्रिया थई क्षार अने पानी बने छे। दाखला तरीके हाइड्रोक्लोरिक एसिड नी सोडियम ऑक्साइड साथे प्रक्रिया थई क्षार तरीके सोडियम क्लोराइड अने बीजी नीपज पानी मळे छे। 2HCl एक्वियस हाइड्रोक्लोरिक एसिड वत्ता Na2O सॉलिड सोडियम ऑक्साइड गिव्स 2NaCl एक्वियस सोडियम क्लोराइड वत्ता H2O लिक्विड पानी। तेवी ज रीते सल्फ्यूरिक एसिड नी मैग्नेशियम ऑक्साइड साथे प्रक्रिया थई मैग्नेशियम सल्फेट जेवो क्षार अने पानी मळे छे। H2SO4 एक्वियस सल्फ्यूरिक एसिड वत्ता MgO सॉलिड मैग्नेशियम ऑक्साइड गिव्स MgSO4 एक्वियस मैग्नेशियम सल्फेट वत्ता H2O लिक्विड पानी। आज प्रमाणे नाइट्रिक एसिड नी कैल्शियम ऑक्साइड साथेनी प्रक्रिया थी कैल्शियम नाइट्रेट अने पानी मळे छे। 2HNO3 एक्वियस नाइट्रिक एसिड वत्ता CaO सॉलिड कैल्शियम ऑक्साइड गिव्स CaNO32 एक्वियस कैल्शियम नाइट्रेट वत्ता H2O लिक्विड पानी। टूंकमा एसिड वत्ता धातु ऑक्साइड गिव्स क्षार वत्ता पानी। एसिड नी धातुना कार्बोनेट साथेनी प्रक्रिया। मोटा भागना एसिड धातुना कार्बोनेट साथे प्रक्रिया करी क्षार पानी अने कार्बन डायोक्साइड उत्पन्न करे छे। जेम के हाइड्रोक्लोरिक एसिड सोडियम कार्बोनेट साथे प्रक्रिया करी सोडियम क्लोराइड जेवो क्षार पानी अने कार्बन डायोक्साइड उत्पन्न करे छे। 2HCl एक्वियस हाइड्रोक्लोरिक एसिड वत्ता Na2CO3 एक्वियस सोडियम कार्बोनेट गिव्स 2NaCl एक्वियस सोडियम क्लोराइड वत्ता H2O लिक्विड पानी वत्ता CO2 गैस कार्बन डायोक्साइड। सल्फ्यूरिक एसिड नी मैग्नेशियम कार्बोनेट साथेनी प्रक्रिया थी मैग्नेशियम सल्फेट पानी अने कार्बन डायोक्साइड उत्पन्न थाय छे। H2SO4 एक्वियस सल्फ्यूरिक एसिड वत्ता MgCO3 सॉलिड मैग्नेशियम कार्बोनेट गिव्स MgSO4 एक्वियस मैग्नेशियम सल्फेट वत्ता H2O लिक्विड पानी वत्ता CO2 गैस कार्बन डायोक्साइड। तेवी ज रीते नाइट्रिक एसिड पोटेशियम कार्बोनेट साथे प्रक्रिया करी पोटेशियम नाइट्रेट जेवो क्षार पानी अने कार्बन डायोक्साइड उत्पन्न करे छे। 2HNO3 एक्वियस नाइट्रिक एसिड वत्ता K2CO3 एक्वियस पोटेशियम कार्बोनेट गिव्स 2KNO3 एक्वियस पोटेशियम नाइट्रेट वत्ता H2O लिक्विड पानी वत्ता CO2 गैस कार्बन डायोक्साइड। एसिड नी
धातु हाइड्रोजन कार्बोनेट साथेनी प्रक्रिया एसिड नी धातु हाइड्रोजन कार्बोनेट साथेनी प्रक्रिया थी क्षार पानी अने कार्बन डायोक्साइड वायु उत्पन्न थाय छे। जेम के हाइड्रोक्लोरिक एसिड नी सोडियम हाइड्रोजन कार्बोनेट साथेनी प्रक्रिया थी सोडियम क्लोराइड पानी अने कार्बन डायोक्साइड उत्पन्न थाय छे। HCl एक्वियस वत्ता NaHCO3 एक्वियस सोडियम हाइड्रोजन कार्बोनेट गिव्स NaCl एक्वियस सोडियम क्लोराइड वत्ता H2O लिक्विड वत्ता CO2 गैस। तेवीज रीते सल्फ्यूरिक एसिड नी सोडियम हाइड्रोजन कार्बोनेट साथेनी प्रक्रिया थी सोडियम सल्फेट पानी अने कार्बन डायोक्साइड उत्पन्न थाय छे। H2SO4 एक्वियस वत्ता NaHCO3 एक्वियस सोडियम हाइड्रोजन कार्बोनेट गिव्स Na2SO4 एक्वियस सोडियम सल्फेट वत्ता H2O लिक्विड वत्ता CO2 गैस। आज प्रमाणे नाइट्रिक एसिड नी सोडियम हाइड्रोजन कार्बोनेट साथेनी प्रक्रिया थी सोडियम नाइट्रेट पानी अने कार्बन डायोक्साइड उत्पन्न थाय छे। HNO3 एक्वियस वत्ता NaHCO3 एक्वियस गिव्स NaNO3 एक्वियस सोडियम नाइट्रेट वत्ता H2O लिक्विड वत्ता CO2 गैस। टूंकमां एसिड वत्ता धातु कार्बोनेट अथवा धातु हाइड्रोजन कार्बोनेट गिव्स क्षार वत्ता पानी वत्ता कार्बन डायोक्साइड। हवे आपणे बेइजना रासायणिक गुणधर्मो विशे माहिती मेळवीए। बेइजनी रासायणिक प्रक्रिया माटे तेना जलीय द्रावणमां रहेलो OH- जवाबदार छे। बेइजनी एसिड साथे प्रक्रिया बेइजनी एसिड साथे प्रक्रिया थई क्षार अने पाणी बने छे। आ प्रक्रियाने तटस्थीकरण प्रक्रिया कहे छे। जेम के सोडियम हाइड्रोक्साइडनी हाइड्रोक्लोरिक एसिड साथे तटस्थीकरण प्रक्रिया थई सोडियम क्लोराइड अने पाणी बने छे। NaOH एक्वियस वत्ता HCl एक्वियस गिव्स NaCl एक्वियस वत्ता H2O लिक्विड। तेवीज रीते कैल्शियम हाइड्रोक्साइड नी नाइट्रिक एसिड साथे तटस्थीकरण प्रक्रिया थई कैल्शियम नाइट्रेट अने पाणी बने छे। CaOH2 एक्वियस वत्ता 2HNO3 एक्वियस गिव्स CaNO3 2 एक्वियस वत्ता 2H2O लिक्विड। बेइजनी अधातु ऑक्साइड साथे प्रक्रिया बेइजनी अधातु ऑक्साइड साथे प्रक्रिया थई क्षार पानी बने छे। जेम के कैल्शियम हाइड्रोक्साइड नी कार्बन डायोक्साइड साथे प्रक्रिया थई कैल्शियम कार्बोनेट अने पानी बने छे। CaOH2 एक्वियस कैल्शियम हाइड्रोक्साइड वत्ता CO2 गैस कार्बन डायोक्साइड गिव्स CaCO3 सॉलिड कैल्शियम कार्बोनेट वत्ता H2O लिक्विड पानी। तेवीज रीते सोडियम हाइड्रोक्साइड नी सल्फर ट्रायोक्साइड साथे प्रक्रिया थई सोडियम सल्फेट अने पानी मळे छे। 2NaOH एक्वियस सोडियम हाइड्रोक्साइड वत्ता SO3 गैस सल्फर ट्रायोक्साइड गिव्स Na2SO4 एक्वियस सोडियम सल्फेट वत्ता H2O लिक्विड पानी। टूंकमां बेइज वत्ता अधातु ऑक्साइड गिव्स क्षार वत्ता पानी। बेइजनी केटलीक धातुओ साथे प्रक्रिया
સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જેવા પ્રબળ બેઝની કેટલીક ઉભયધર્મી ધાતુઓ જેવી કે ઝેડએન અને એએલ સાથે પ્રક્રિયા થઈ ક્ષાર અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, જેમ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડની ઝિંક ધાતુ સાથે પ્રક્રિયા થઈ સોડિયમ ઝિંકેટ જેવો સંકીર્ણ ક્ષાર અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. 2NaOH એક્વિયસ સોડિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા ZN સોલિડ ઝિંક ધાતુ વત્તા 2H2O લિક્વિડ પાણી ગીવ્સ Na2ZnOH4 એક્વિયસ સોડિયમ ઝિંકેટ વત્તા H2 ગેસ ડાયહાઇડ્રોજન વાયુ. તેવી જ રીતે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની એલ્યુમિનિયમ ધાતુ સાથે પ્રક્રિયા થઈ પોટેશિયમ એલ્યુમિનેટ જેવો સંકીર્ણ ક્ષાર અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. 2KOH એક્વિયસ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા 2AL સોલિડ એલ્યુમિનિયમ ધાતુ વત્તા 6H2O લિક્વિડ પાણી ગીવ્સ 2KALOH4 એક્વિયસ પોટેશિયમ એલ્યુમિનેટ વત્તા 3H2 ગેસ ડાયહાઇડ્રોજન વાયુ. ટૂંકમાં બેઝ વત્તા ધાતુ વત્તા પાણી ગીવ્સ ક્ષાર વત્તા ડાયહાઇડ્રોજન વાયુ. હવે આપણે દ્રાવણ અને તેની સાંદ્રતા વિશે અભ્યાસ કરીએ. આપણે જાણીએ છીએ કે મીઠાને પાણીમાં ઓગાળવામાં આવે ત્યારે મીઠાનું દ્રાવણ મળે છે. અહીં દ્રાવણમાં મીઠાનું પ્રમાણ ઓછું હોય છે, આથી તેને દ્રાવ્ય કહે છે, અને પાણીનું પ્રમાણ વધારે હોય છે, આથી તેને દ્રાવક કહે છે. આમ દ્રાવ્યને દ્રાવકમાં ઓગાળવામાં આવે ત્યારે પરિણમતી પ્રણાલીને દ્રાવણ કહે છે. જો આપણે 3 બીકરમાં સરખા કદનું પાણી લઈએ અને પહેલા બીકરમાં 1 ચમચી, બીજા બીકરમાં 2 ચમચી અને ત્રીજા બીકરમાં 3 ચમચી મીઠું નાખીએ તો ત્રણેય બીકરમાં રહેલા મીઠાના દ્રાવણની ખારાશમાં તફાવત જોવા મળે છે. કારણ કે મીઠાના ત્રણેય દ્રાવણમાં સરખા કદના દ્રાવકમાં એટલે પાણીમાં દ્રાવ્ય મીઠાનું પ્રમાણ જુદું જુદું છે. તેવી જ રીતે 3 બીકરમાં 1 ચમચી મીઠું લઈએ તથા પહેલા બીકરમાં થોડું પાણી, બીજા બીકરમાં થોડુંક વધારે પાણી અને ત્રીજા બીકરમાં પહેલા 2 બીકર કરતા વધારે પાણી લઈએ તો પણ ત્રણેય બીકરમાં રહેલા મીઠાના દ્રાવણની ખારાશમાં તફાવત જોવા મળે છે. કારણ કે મીઠાના ત્રણેય દ્રાવણોમાં દ્રાવ્ય મીઠાનો સમાન જથ્થો જુદા જુદા કદના દ્રાવકમાં ઓગળેલો છે. આ બંને પ્રવૃત્તિઓ પરથી કહી શકાય કે મીઠાના દ્રાવણની ખારાશ દ્રાવક અને દ્રાવ્ય બંનેના સાપેક્ષ જથ્થા પર આધાર રાખે છે. વિજ્ઞાનની પરિભાષામાં દ્રાવણમાં દ્રાવકના જથ્થાના પ્રમાણમાં દ્રાવ્યના જથ્થાને દ્રાવણની સાંદ્રતા કહે છે, એટલે કે ઓછી ખારાશવાળા અને વધુ ખારાશવાળા મીઠાના દ્રાવણો પૈકી વધુ ખારાશવાળા મીઠાના દ્રાવણની સાંદ્રતા વધુ છે તેમ કહી શકાય. રસાયણ વિજ્ઞાનમાં દ્રાવણની સાંદ્રતા દર્શાવવા માટે સપ્રમાણતા, નોર્માલિટી, મોલારિટી, મોલાલિટી, ફોર્માલિટી, PPM અને ટકાવાર પ્રમાણ જેવા એકમો વપરાય છે. અહીં આપણે માત્ર મોલારિટી વિશે સમજ મેળવીશું. દ્રાવણની મોલારિટી એટલે મોલ પ્રતિ લિટરમાં સાંદ્રતા.
एक लीटर द्रावण में एक मोल द्रव्य ओगड़ेलो हो तो द्रावण की सांद्रता एक मोलारिटी है एम कहवाय। व्यवहार में एक मोलारिटी ने एक मोलर कहवाय छे, जेने टूंक में एक एम वड़े दर्शावाय छे। जो मीठाना एक लीटर द्रावण में बे मोल मीठू ओगड़ेलू हो तो द्रावण की सांद्रता बे मोलर छे तेम कहवाय। तेवी ज रीते 500 मिलीलीटर द्रावण में एक मोल ग्लूकोज ओगड़ेलो हो तो 1000 मिलीलीटर एटले के एक लीटर द्रावण में बे मोल ग्लूकोज ओगड़ेलो होवाथी ते द्रावण की सांद्रता बे मोलर गणी शकाय। जो आपने 3 मोलर NaCl नु जलीय द्रावण बनावा इच्छता होइए तो एक लीटर द्रावण में NaCl ना 3 मोलर ओगड़ेला होवा जोइए, एटले के 3 मोलर NaCl लई तेने पानी में ओगाड़ी द्रावणनु कुल कद 1 लीटर करवू पड़े। पण प्रश्न ए थाय के 3 मोल NaCl लेवू केवी रीते, तो 3 मोल NaCl वजन थी लई शकाय। तेथी NaCl ने मोल में लेवू होय तो मोल अने दळ वच्चेनो संबंध विचारवो पड़े। आण्विय दळनो एकम ग्राम मोल नी ऋण 1 घात छे। NaCl नु आण्विय दळ 58.5 ग्राम मोल नी ऋण 1 घात छे, एटले के 58.5 ग्राम NaCl ना जत्था ने 1 मोल NaCl नो जत्थो कहेवाय। आम कोईपण पदार्थनो 1 मोल जत्थो लेवो होय तो तेना ग्राम आण्विय दळ जेटलो जत्थो लेवो पड़े। जो पदार्थ तत्व रूपे होय अथवा आयन रूपे होय तो 1 मोल जत्था माटे तेनु परमाणवीय दळ ध्यानमां लेवु पड़े। तेथी 1 मोल Na बराबर 1 मोल Na प्लस बराबर 23 ग्राम Na, 23 Na नो परमाणवीय दळ छे। तेवी ज रीते 1 मोल Cl बराबर 1 मोल Cl माइनस बराबर 35.5 ग्राम Cl। आम 3 मोल NaCl लेवा माटे 3 गुण्या 58.5 बराबर 175.5 ग्राम NaCl लेवो पड़े। आ रीते 175.5 ग्राम NaCl लई तेने थोड़ा पानी में ओगाड़ी दीदा बाद वधारानु पानी उमेरी द्रावणनु कुल कद 1 लीटर करी 3 मोल NaCl नु द्रावण बनावी शकाय छे। जो आ द्रावण 250 मिलीलीटर बनाववू होय तो 175.5 4 बराबर 43.88 ग्राम NaCl ना जत्था ने पानी में ओगाड़ी द्रावणनु कुल कद 250 मिलीलीटर करवू पड़े। હવે આપણે દ્રાવણની pH અને pH માપક્રમ વિશે અભ્યાસ કરીએ। રાસાયણિક અને જૈવ રાસાયણિક પ્રક્રિયાઓમાં હાઇડ્રોજન આયન H+ ની સાંદ્રતા મહત્વનો ભાગ ભજવે છે। કેટલીક અગત્યની પ્રક્રિયાઓ હાઇડ્રોજન આયનની ઓછી સાંદ્રતાથી નિયંત્રિત કરી શકાય તેવી હોય છે। જલીય દ્રાવણમાં હાઇડ્રોજન આયન H+ અથવા હાઇડ્રોનિયમ આયન H3O+ ની મોલારિટીમાં સાંદ્રતા ખૂબ જ ઓછી હોય છે। આમ જલીય દ્રાવણમાં હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતાને મોલારિટીમાં દર્શાવવાથી પડતી મુશ્કેલીઓના નિવારણ માટે ઈસવીસન 1909માં ડેનમાર્કના જૈવ રસાયણ વૈજ્ઞાનિક SPL સોરેન્સને જલીય દ્રાવણમાં હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા દર્શાવવાની વધુ સરળ અને અનુકૂળ રીત સૂચવી, જે pH માપક્રમ તરીકે ઓળખાય છે। સામાન્ય રીતે pH જલીય દ્રાવણમાં રહેલા હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા દર્શાવે છે। pH એટલે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન। ગાણિતિક રીતે જલીય દ્રાવણમાંના H3O+ ની મોલર સાંદ્રતાના 10 ના આધારના ઋણ લઘુ ગુણકને તે દ્રાવણની pH કહે છે।
सूत्र स्वरूपे लखीए तो pH बराबर ऋण log H3O प्लस नी सांद्रता बेस 10। जलीय द्रावण में द्रावक तरीके निश्चंदित पानी वपराय छे। पानीनु स्वयं आयनीकरण थई H3O प्लस अने OH माइनस आयन उत्पन्न थाय छे। H2O वत्ता H2O गिव्स H3O प्लस वत्ता OH माइनस। प्रायोगिक रीते पुरवार थयुं छे के 298 केल्विन तापमाने निश्चंदित पानी में H3O प्लस नी सांद्रता बराबर OH माइनस नी सांद्रता बराबर 1.0 गुणिया 10^7 मोलर होय छे। आपणे जाणीए छीए के द्रावणनी एसिडिकता माटे H3O प्लस अने बेजिकता माटे OH माइनस नी सांद्रता जवाबदार छे। निश्चंदित पाणीमां H3O प्लस अने OH माइनस नी सांद्रता समान होवाथी ते तटस्थ द्रावक तरीके वर्ते छे। तेथी कोई पदार्थना जलीय द्रावणमां H3O प्लस नी सांद्रता 10^7 मोलर करता वधु होय तो ते जलीय द्रावण एसिडिक बने छे, अथवा OH माइनस नी सांद्रता 10^7 मोलर करता वधु होय तो ते जलीय द्रावण बेजिक बने छे। आपणे एसिडिक जलीय द्रावणमां H3O प्लस नी सांद्रता 10